टुडे आई विल इंट्रोड्यूस वन तुम्हारे समक्ष एक हमारा बहुत नजीक का पेशेंट मिस्टर मुकेश भाई बंदरिया ने इंट्रोड्यूस करीस के એમને શું તકલીફ હતી અને કેટલું ફાસ્ટ એમને રિકવરી મળી. સામાન્ય આપણને લાગે કે હોમિયોપેથી મેડિસિન બહુ સ્લો રિકવર કરે છે, પણ એવું નથી. એમને શું તકલીફ હતી એ હું તમને પહેલા સમજાવીશ અને પછી એમના શબ્દોમાં આપણે સાંભળશું કે કેટલો એમને ફેન્ટાસ્ટિક ફરક પડ્યો. હી હેઝ બીન ટુ ન્યુમરસ હોસ્પિટલ્સ. એ આગળ અમારી પાસે આવ્યા એ પહેલા એમને હાર્ટની તકલીફ થઈ, ચેસ્ટ પેન થયું હતું, લેફ્ટ સાઇડેડ હેવી ચેસ્ટ પેન જેને કહેવાય એન્જાઇના. અને દેન હી વેન્ટ ટુ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, ત્યાં એન્જિયોગ્રાફી કરી, એન્જિયોગ્રાફીથી બ્લોકેજ આવ્યું, ત્યાં એન્જિયોપ્લાસ્ટ કર્યું અને એન્જિયોપ્લાસ્ટ કરવાથી ત્યાં જ એમને ઓપરેશન કરીને સ્ટેન્ટ મૂકવામાં આવ્યું. આ ઓપરેશન પ્રોસિજર થયા પછી રૂટીનલી એમની લાઈફ ઇટ હેઝ ગોટ ડિસ્ટર્બ અને ઓટોમેટિકલી એમને એટલી બધી વીકનેસ આવી ગઈ કે ચાલી ના શકે, ખાઈ ના શકે, મૂડ ચેન્જીસ થઈ ગયા અને લાઈફની અંદર એન્જોયમેન્ટ જતું રહ્યું કે જે લવ ઇન ધ લાઈફ હોવું જોઈએ, એવરીથિંગ વોઝ ડિસ્ટર્બ. નાવ વોટ ટુ ડુ? મેની એલોપેથિક મેડિસિન દરેક ટ્રીટમેન્ટ કર્યા પછી પણ સ્ટેટ બદલાતું ગયું અને હેવીનેસ લાગતી ગઈ. અમે એમનું કોન્સ્ટિટ્યુશનલ હિસ્ટ્રી લીધી, માસ્ટર ડોઝિસ અમે એમના રેડી કર્યા, માસ્ટર ડોઝિસ એમની કોન્સ્ટિટ્યુશન પર નક્કી થાય અને એ પ્રમાણે અમે એમને ડોઝ આપ્યો. અને ફક્ત તમે હું એમના મોઢેથી તમને સંભળાવી, ફક્ત બે દિવસમાં કેટલું ટ્રાન્સફોર્મેશન આવ્યું છે, કેટલું એનામાં ચેન્જ આવ્યું છે એ આપણે એમને સાંભળશું. ચેન્જિંગ થઈ ગયો ને બે દિવસ પછી હવે મારો એકદમ ફ્રેશ થઈ ગયો એવું લાગે છે. વિધિન ફોર અવર્સ ધ મેડિસિન હેઝ એક્ટેડ અને એમની લાઈફના મેન્ટલ સિમ્પટમ્સમાં ટ્રાન્સફોર્મેશન આવ્યું, હેપી ફિલિંગ્સ આવી ગયા, ઇવન ઘરમાં બી આખો માહોલ ચેન્જ થઈ ગયો. અને આઈ વિલ ટેલ યુ કે વન્સ યોર સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, વન્સ યોર મેન્ટલ સાઇટ ઇઝ ઓકે, ઓટોમેટિકલી બોડી તમને નોર્મલ રિસ્પોન્ડ થવા લાગે. તમારા હાર્ટના કમ્પ્લેન, તમારું હાઇપર ટેન્શન યુ કેન કંટ્રોલ. વી ટ્રીટ એઝ અ હોલ, અમે એક હોલિસ્ટિક એપ્રોચ કરીને ટ્રીટમેન્ટ કરીએ છીએ. અમે હિસ્ટ્રી લઈ ડિટેલમાં જઈને અમે મેડિસિન આપીએ છીએ તાકી એમને લાઈફમાં પીસ આવે, મેન્ટલ પીસ આવે. તો હાઉ ડુ યુ ફીલ? બેસ્ટ ફીલ છે, અમને તો બધું સારું જ છે. વેરી ગુડ, હી ફીલ્સ વેરી ફેન્ટાસ્ટિક. અને આવનાર દિવસોમાં બી અમે એમની પાછળ હજી મહેનત કરી રહ્યા છીએ કે હજી એમને સરસ તકલીફથી બધી દૂર કરીએ. પ્લસ એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી ને સ્ટેન્ડ બેસાડ્યા પછી પણ જે રીવાસ્ક્યુલરાઇઝેશન થઈ જતું હોય છે કે ફરી એ ને સ્ટેન્ડ મૂકવાની સ્થિતિમાં આવી જતા હોય છે પેશન્ટ, એને પણ આપણે અટકાવી શકશું. અમારી પાસે એવી મેડિસિન્સ હોય છે કે અમે ફરી રીએટેક ના આવે, ફરી સ્ટેન્ડ મૂકવો ન પડે અને કાર્ડિયક એફિશિયન્સી ને એના પમ્પિંગ વધી રહે ને સરસ થઈ રહે કે તાકી એ પોતાના કામ નોર્મલ રીતે કરી શકે. તો એમાં પણ આપણે એમને હજી પણ સારા રિઝલ્ટ લાવશું. તો આઈ કોંગ્રેચ્યુલેટ હિમ ફોર હિઝ બેસ્ટ હેલ્થ. અને આવનાર દિવસોમાં પણ હજી એમની હેલ્થ બહુ સરસ થશે અને ઓટોમેટિકલી એ લાઈફમાં એમને આગળ વધવામાં એમને આ પણ મદદ કરશે. થેન્ક યુ.